વડોદરા શહેર જિલ્લામાં ગત રાત્રે પડી રહેલા વરસાદના પગલે જિલ્લા કલેક્ટર દ્વારા આવતા 3 દિવસમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહીને ધ્યાનમાં રાખીને તંત્રને સતર્ક રહેવા જણાવ્યું હતું। શહેરમાં છેલ્લા 1 અઠવાડિયાથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગતરોજ શહેરમાં 4 ઇંચ જેટલો વરસાદ પડતા શહેરના વિવિધ નીચાણવાળા વિસ્તારો તથા જિલ્લાઓમાં પણ અનેક સ્થળે પાણી ભરાયા હતા। અને હવે જ્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ ભારે વરસાદની આગાહી કરી છે, તેને ધ્યાનમાં રાખીને વડોદરા કલેક્ટર આર.બી. બારડ દ્વારા વડોદરા શહેર તથા જિલ્લાના તંત્રને સતર્ક કરવા જણાવ્યું છે। ખાસ કરીને જુદા જુદા તાલુકામાં 55% લઈને 75% જેટલો વરસાદ પડ્યો છે। પાદરા તાલુકાના એવરેજ કરતાં 100% વરસાદ થઈ ચૂક્યો છે, ત્યારે આવતા 3 દિવસ ભારે વરસાદની આગાહીના પગલે તંત્રના અધિકારીઓને એલર્ટ રહેવા જણાવવામાં આવ્યું છે। વઢવાણા તળાવ ઓવરફ્લો થતા તેમાંથી 50 થી 60 ક્યુસેક પાણી પણ છોડવામાં આવી રહ્યું છે। તાલુકા વિકાસ અધિકારી તથા મામલતદારોને તમામને જે 13 જેટલા ગામો વરસાદથી પ્રભાવિત થયા છે તે માટે જરૂરી પગલાં લેવાની પણ સૂચના આપી દેવામાં આવી છે। આપણે જાણીએ છીએ એમ છેલ્લા 1 અઠવાડિયાથી આપણા જિલ્લામાં ખૂબ સારો વરસાદ થઈ રહ્યો છે। ગઈકાલે પણ આપણે શહેરમાં લગભગ 4 ઇંચ ઉપરાંત વરસાદ પડ્યો છે અને જુદા જુદા તાલુકામાં પણ 2 થી લઈ અને 4 ઇંચ સુધી વરસાદ પડેલો છે। હમણાં જિલ્લાની જો વાત કરીએ તો 55%થી શરૂ કરીને 75% સુધી વરસાદ જુદા જુદા તાલુકામાં અત્યાર સુધીમાં થઈ ચૂક્યો છે। પાદરા તાલુકો એવો તાલુકો છે જેમાં એવરેજ કરતાં 100% વરસાદ થઈ ગયો છે। ઉપરાંત આવતા નેક્સ્ટ 3 દિવસમાં પણ આ અંગે વરસાદની ખૂબ હેવી વરસાદની આગાહી છે। એના માટે અમારી જે તંત્ર જે છે, તાલુકા મથકના અધિકારીશ્રીઓ અને જિલ્લાના અધિકારીઓ એ સજ્જ છે, એને એલર્ટ કરવામાં આવેલા છે। બીજું કે વઢવાણા તળાવ આજે સવારથી આપણે ઓલમોસ્ટ આપણે બધાને એલર્ટ કર્યા છે, એમાં ઓવરફ્લો થયું છે અને લગભગ 50 થી 60 ક્યુસેક જેટલું પાણી પણ એમાંથી રિલીઝ થઈ રહ્યું છે। આના માટે તાલુકા વિકાસ અધિકારી અને મામલતદાર જે ડભોઈના જે 13 જેટલા ગામો છે એ જે પ્રભાવિત થાય એના માટે આપણે સૂચના આપવામાં આવી છે। આ જોવામાં હાલ તુરંત કોઈ આવક છે, પરંતુ એટલી વધારે આવક નથી, પરંતુ એના ઉપર પણ અમારી દેખરેખ ચાલુ છે અને તમામ તંત્રને જરૂરી તમામ સૂચનાઓ આપવામાં આવેલ છે। વિશ્વામિત્રીમાં હાલ તુરંત કોઈ લોકલ વરસાદ છે, એટલે એટલી બધી કોઈ મુશ્કેલી નથી, કારણ કે ઉપરવાસમાં એટલો વરસાદ ન હોવાને કારણે આજવામાં એટલો ઇન્ફ્લો નથી, જેથી અત્યારે લેવલ ડાઉન જ છે। જ્યારે જેમ લાગશે જરૂર પડશે તો એને આપણે તમામ લોકોને એલર્ટ કરીશું। આગામી દિવસોમાં સારું વાવાઝોડાનું પણ જોખમ માથા ઉપર છે, અંગે શું કહેશો? હા, ડિપ્રેશન થયેલું છે, પરંતુ હજુ આપણને એટલું એલર્ટ એમાં તકલીફ થયું નથી, પણ જો આપણું જે આઈએમડી ડિપાર્ટમેન્ટ છે એના પરથી જો આપણને સૂચનાથી વધારે પાછળથી મળશે તો એના માટે પણ આપણે બધાને એલર્ટ કરીશું। થેન્ક યુ સર। થેન્ક યુ।